गुह्यम् अध्यात्म संस्कृतं यत्वयोक्तं वचस्तेन मोहोऽयं विगतो मम। તો પહેલા શ્લોકમાં અર્જુનજી કહી રહ્યા છે, અર્જુને કહ્યું આપે જે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો ઉપદેશ મને આપ્યો છે તે શ્રવણ કરીને હવે મારો મોહ દૂર થઈ ગયો છે. તો અર્જુનજીને ત્રણ આપણે જોયા હતા ને કે ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ જ્ઞાન ભગવદ્ ગીતામાં આપવામાં આવેલા છે. તો ગુહ્ય જ્ઞાન હતું જે બીજા અધ્યાયમાં ભગવાને આપ્યું હતું કે આપણે શરીર નથી અને આપણે આત્મા છીએ. પછી 7મા અધ્યાયમાં ભગવાન જયારે બતાવે છે કે પોતે ભગવાન છે અને એમની જે પરાશક્તિ એટલે કે આપણે બધા જીવો અને અપરાશક્તિ એટલે કે આ ભૌતિક પ્રકૃતિ એ ગુહ્યતર જ્ઞાન. અને પછી ગુહ્યતમ જ્ઞાન 9મા અધ્યાયમાં ભગવાન જયારે આપે છે તો ગુહ્યતમ જ્ઞાન કયું હતું? તો અનન્ય ભક્તિ દ્વારા આપણે ભગવાનને જાણી શકીએ, ભગવત ધામને પ્રાપ્ત કરી શકીએ. તો અર્જુનજી કહી રહ્યા છે કે એટલા બધા ગુહ્ય આધ્યાત્મિક તમે મને વિષયનું જ્ઞાન આપ્યું છે તો હવે એ શ્રવણ કરીને જે પણ અર્જુનજીનો મોહ હતો જેના કારણે યુદ્ધ કરવા માટે તૈયાર થતા નહોતા એ મોહ હવે દૂર થઈ ગયો છે. અને અનુગ્રહાય, અનુગ્રહ આ શબ્દ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો અર્જુનજી અહીંયા ભગવાનને કહી રહ્યા છે કે એ અનુગ્રહથી એમને કે ભગવાનના અનુગ્રહ કરી રહ્યા છે એટલે કે ભગવાનના જે પણ કીધું ને તો એના માટે આપણને એવી ફિલિંગ હોવી જોઈએ. અનુગ્રહની જે ફિલિંગ છે એ અર્જુનજી અહીંયા વ્યક્ત કરી રહ્યા છે કે આપણને પણ હોવી જોઈએ. આગળ જોઈએ. હે કમળ નયન, અહીંયા ભગવાનને કમળ નયન કરીને સંબોધે છે. આપણે જોયું હતું ને કે કુંતી મહારાણી પણ કેટલી સુંદર સુંદર સ્તુતિઓ કરે છે શ્રીમદ ભાગવતમમાં. સ્કંદ 1 અને 8મા અધ્યાયમાં કુંતીજીની બધી સુંદર સુંદર પ્રાર્થનાઓ છે. તો એમાં કુંતી જે છે ને એ પણ ભગવાનની ખૂબ સુંદર સ્તુતિ કરી છે. તો કમલ નયન એટલા માટે કારણ કે હવે ભગવાન જે છે ને ભગવાન તો દિવ્ય છે, ભગવાનની બધી ઇન્દ્રિયો પણ દિવ્ય છે. તો ભગવાનને આપણે સરખામણી કોની સાથે કરી શકીએ? તો પછી આપણી પાસે તો એવું કઈ નથી કે આપણે ભગવાનને જેના સાથે આપણે સરખાવી શકીએ. તો આપણી પાસે છે કે બેસ્ટ જે છે તો એ છે કમળ. તો પછી કમળ સાથે ભગવાનના બધા અંગોને સરખાવવામાં આવે છે. કમળ નયન, ભગવાનના ચરણ કમલ, એવી રીતે ભગવાનના હસ્તકમલ, એવી રીતે ભગવાનને સંબોધવામાં આવે છે. તો કુંતીજી પણ પ્રાર્થના કરે છે ને કે નમઃ પંકજ નાભાય નમઃ પંકજ માલિને નમઃ પંકજ નેત્રાય નમસ્તે પંકજાંગ્રે. તો ભગવાનના બધા જે અંગો છે એ કમલની સમાન છે. તો કુંતીજી પણ ખૂબ સુંદર પ્રાર્થના કરે છે. તો અહીંયા અર્જુનજી પણ કહી રહ્યા છે કે હે કમળ નયન, મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ તથા લય વિશે વિસ્તાર પૂર્વક શ્રવણ કર્યું છે અને આપના અક્ષય મહિમાનો પણ અનુભવ કર્યો છે. હવે ભગવાને વિભૂતિઓ પર બધું બતાવ્યું, પોતાની જે વિભૂતિ છે એ બધી. તો પછી અર્જુનજી હવે આગળ કહી રહ્યા છે કે હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણેના આપના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યો છું. તેમ છતાં આપ આ દ્રશ્ય જગતમાં કેવી રીતે પ્રવેશ્યા છો એ જોવાની મારી ઈચ્છા છે. આપના એ સ્વરૂપમાં હું દર્શન કરવા ઈચ્છું છું. તો અહીંયા ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે કે વિશ્વરૂપ એટલે કે ભગવાને કીધું ને કે બધું એમનાથી જ આવે છે. 7મા અધ્યાયથી જ ભગવાને જ્ઞાન આપવાનું શરૂ કર્યું હતું. તો પછી અર્જુનની ઈચ્છા થઈ રહી છે, એમને જાણવું છે કે કેવી રીતે બધું ભગવાનથી જ આવે છે. તો એ ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે. હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં ને તો કૃપા કરીને મને આપના એ અનંત વિશ્વરૂપના દર્શન આપો. તો અર્જુનજી અહીંયા રિક્વેસ્ટ કરી રહ્યા છે ભગવાનને. જો એ પણ એક એવી છે કે અર્જુનજીની ક્વોલિટી આપણે જોઈ શકીએ. તો અર્જુનજી અહીંયા કહી રહ્યા છે કે જો હું અધિકારી લાગતો હું તમને તો મને દર્શન આપો. આપણે હોઈએ તો આપણે થોડી ઘણી ભક્તિની શરૂઆત કરીએ, આપણે થોડી ઘણી માળાઓ કરીએ તો આપણને શું લાગે કે કાંઈ પણ આપણી સાથે જો ખરાબ ઘટનાઓ થાય તો આપણને એમ થાય ને કે મારી સાથે એવું કેમ થયું? હું તો કેટલી ભક્તિ કરું છું, હું તો કેટલી માળા જપ કરું છું, 16 માળા કીધું છે આચાર્યોએ તો 16 માળાનું પણ જપ કરું છું, મંગલા આરતી પણ કરું છું, તો મારી સાથે એ આવું કેમ થાય છે? આવું આપણે વિચારી. પણ અર્જુનજી આપણે જોઈએ તો અર્જુનજી કેવા છે, ભગવાનના ભક્ત કેવા હોય છે. તો અર્જુનજી પ્રાર્થના કરે છે કે જો હું તમને યોગ્ય લાગતો હું, અધિકારી લાગતો હું તો તમે મને એ વિશ્વરૂપના દર્શન આપો. પછી અહીંયા છે કે અર્જુનજી જે છે વિશ્વરૂપ માટે ભગવાનને રિક્વેસ્ટ કરી રહ્યા છે. તો શું કામ, એના કયા કયા કારણો છે, તમને બધાને શું લાગે છે? હરે કૃષ્ણ. આ વિશ્વરૂપ જોવાની ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે ને અર્જુનજી, તો એના પાછળ કયા કારણો છે? હરે કૃષ્ણ. અશ્વિની માતાજી, હિતલ માતાજી, ઈલા માતાજી, નિરાલીજી,
તમે શેર કરી શકો છો સ્વાતિ માતાજી, મંજુલાજી. શું લાગે છે તમને કયા કારણો હોઈ શકે છે? હરે કૃષ્ણ માતાજી. જી માતાજી. હરે કૃષ્ણ. જી દર્શન. ભવિષ્યમાં જે આવવાના હોય છે એ લોકો વિશ્વાસ નહીં કરે કે ભગવાન સાચે હતા, તો એના માટે અર્જુન કે છે કે તમે વિરાટ સ્વરૂપના દર્શન બતાડો તાકે બધા લોકો સમજી જાય કે ભગવાન કૃષ્ણ છે. અને બીજું પોઈન્ટ એ હતું કે અર્જુન બતાડવા માંગતો હતો કે મારો જે મિત્ર છે એ ભગવાન છે. આપણા બી કોઈ અગર મિત્ર અગર મોટા હોય કઈ તો આપણે બતાવીએ ને કે ભાઈ મારો મિત્ર છે એવો મોટો છે. તો એવી રીતના ભગવાન શ્રી કૃષ્ણને બી એ ભગવાન તરીકે બધાની સામે પ્રગટ કરવા માંગતો હતો. ખૂબ સરસ દર્શન માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. તો હવે આપણે જોઈશું કે કયા કયા કારણો અર્જુનજી આપી રહ્યા છે. તો પહેલું જ કારણ છે કે અર્જુનના વિશ્વાસને વધારવા. તો અર્જુનને તો વિશ્વાસ જ હતો, પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણ પોતે છે. કાલના અધ્યાયમાં પણ આપણે જોયું કે અર્જુનજી તો જાણતા જ હતા, અર્જુનજીને વિશ્વાસ પણ હતો. પણ હવે જેવી રીતે હમણાં જ માતાજીએ કીધું કે અર્જુનજીને એવું હતું કે આપણા પણ કોઈ જો સગા સંબંધી હોય, મોટી પોસ્ટ ઉપર હોય તો આપણે બતાવીએ ને કે જો આ જે મારો સગો છે ને, મારો દીકરો છે, આ કલેક્ટર છે, આવી કોઈ મોટી પોસ્ટ ઉપર હોય તો આપણે બતાવીએ ને ગર્વથી. તો એવી રીતે અર્જુનજીને હતું કે એમના જે મિત્ર છે, એમના સખા છે, એમના ભાઈ છે કૃષ્ણ, તો એ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે એ બધા જાણે એવી અર્જુનજીની ઈચ્છા હતી. તો અને બીજો કારણ છે કે જે લોકો ત્યાં હાજર નથી તે લોકો માટે પ્રમાણ કે ત્યાં ફક્ત હવે આ વિશ્વરૂપ જે છે, વિશ્વરૂપના દર્શન કોણ કોણ કરી શક્યા હતા? હરે કૃષ્ણ. આજે ભગવાન અહીંયા બતાવે છે, હવે બતાવશે. હજી તો શરૂઆત નથી કરી. અર્જુનજી ને સંજયજી. અર્જુન જી ને સંજયજી ને દિવ્ય દ્રષ્ટિ હતી. એટલે સંજયજીને દિવ્ય દ્રષ્ટિ કોને આપી હતી? વ્યાસજી. વ્યાસમુનિજી આપી હતી, જેના કારણે એ ત્યાં જોઈ શકતા હતા. તો જે લોકો ત્યાં હાજર નથી એ બધા લોકો માટે પણ એક પ્રમાણ છે. અને બીજું સૌથી ઇમ્પોર્ટન્ટ શું છે? તો ભવિષ્યના દેવતાઓ માટે માપદંડની સ્થાપના. હવે ભવિષ્યમાં કોઈ કહી દે કે કાલના 10મા અધ્યાયમાં આપણે જોયું ભગવાનનો વિભૂતિઓ, ભગવાનને અર્જુનજી પૂછે છે ઐશ્વર્ય, તો વિભૂતિ જણાવે છે ને કે હા, તો નદીઓમાં તો હું ગંગા છું, પછી પર્વતોમાં હું હિમાલય છું, આવી રીતે કીધું ને કે સર્પમાં હું વાસુકી છું. તો કોઈ પણ એવું ભવિષ્યમાં કહી શકે કે હા, થોડું ઘણું શાસ્ત્ર વાંચી લે અને કહી શકે કે હું પણ નદીઓમાં ગંગા છું, હું પણ પર્વતોમાં હિમાલય છું. આવા ઉદાહરણો આપી શકે ને. કોઈ દાવો કરી શકે કે હું પણ ભગવાન છું, મને ફોલો કરો. અને આજકાલ તો આપણે કલયુગમાં જોઈ રહ્યા છીએ કે ઘણા બધા એવા લોકો છે, ઘણા બધા એવા બાબાઓ છે જે બધા પોતાનો ગુરુ કોઈ નહીં અને પોતે જ બધાનો ગુરુ બનીને બેસી ગયા હોય છે. અને ઘણા લોકો એવા છે કે ભગવાન પોતાને જ ભગવાન માને છે અને એવો દાવો કરે છે. તો ભવિષ્યમાં એવો કોઈ કરે, જો આપણી સામે કોઈ કહે કે હું જ છું ભગવાન, જો મારી પાસે પણ સિદ્ધિ છે, તો આપણે શું કહેવાનું કે થોડોક અમને ડેમો આપી દો ને તમારો, વિશ્વરૂપ દર્શનના થોડાક અમને દર્શન કરાવી દો ને. ભગવાને તો બતાવ્યું હતું અર્જુનજીને, તમે પણ અમને થોડીક ઝાંકી બતાવી દો વિશ્વરૂપની. તો આવી રીતે ભવિષ્યમાં પણ કોઈ આવો દાવો ન કરી શકે, એટલા માટે માપદંડની સ્થાપના કરવા માટે ભગવાને આ વિશ્વરૂપ બતાવ્યું હતું. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, હે પાર્થ, હવે તું મારા ઐશ્વર્યને જો. સેંકડો હજારો પ્રકારના દેવી તથા વિવિધ વર્ણોવાળા મારા રૂપોને જો. તો ભગવાન પણ કેવા છે? તો ભગવાન પોતાના ભગવાન ખૂબ ભક્ત વત્સલ છે. તો અહીંયા અર્જુનજી પ્રાર્થના કરે છે તો ભગવાન એમને માન આપે છે અને પોતાનું વિશ્વરૂપ જે છે એ બતાવવા માટે તૈયાર થઈ જાય છે. હે અર્જુન, તું જે કઈ જોવા ઈચ્છે છે તે હમણાં જ મારા આ દેહમાં જો. તું અત્યારે અને ભવિષ્યમાં પણ જે જોવા ઈચ્છતો હોય તે સર્વ આ વિશ્વરૂપમાં જોઈ શકીશ. અહીં એક જ સ્થાનમાં સ્થાવર અને જંગમ બધું જ સંપૂર્ણપણે અવસ્થિત છે. તો પછી ભગવાનજી તૈયાર થઈ જાય છે અને અર્જુનને કહે છે કે હમણાં જે ચાલી રહ્યો છે એ પણ અને જે કંઈ પણ ભવિષ્યમાં પણ થવાનું છે ને એ બધું જ તું મારા વિશ્વરૂપમાં જોઈ શકીશ, પરંતુ તું મને તારી આ વર્તમાન આંખે જોઈ શકીશ નહીં, તેથી હું તને દિવ્ય નેત્રો આપું છું. હવે તું મારા યોગ ઐશ્વર્યને જો. તો ભગવાનનું જે મૂળ રૂપ જે છે, એટલે કે ભગવાન તો મૂળ રૂપે આ અધ્યાયના અંત સુધી આપણને ખબર પડી જશે કે ભગવાનનું મૂળ રૂપ કેવી રીતે આપણે કહીએ છીએ જે હંમેશા કે દ્વિભુજ શ્યામ સુંદર રૂપ એ જ ભગવાનનું ઓરિજિનલ રૂપ છે. તો ભગવાન હવે જે ઐશ્વર્યયુક્ત પોતાનું જે વિશ્વરૂપ આખો દર્શન કરાવવાના છે, તો એને જોવા માટે
પણ જે દિવ્ય દ્રષ્ટિ જોઈએ ને, હવે આપણે જે છે ભૌતિક જગતમાં છીએ તો આપણી બધી ઇન્દ્રિયો પણ ભૌતિક છે, તો આપણી ઇન્દ્રિયો પણ અક્ષમ છે ભગવાનને જોવા માટે. એટલા માટે ભગવાન કહે છે કે એના માટે હું તને દિવ્ય નેત્ર આપીશ, દિવ્ય દૃષ્ટિ આપીશ. આપણે પણ જઈએ 3D મૂવી જોવા માટે જઈએ તો ત્યાં આપણને શું જોઈએ, આવા જે ગોગલ્સ આવે છે 3D મૂવી માટેના, એ આપણને જોઈએ ને તો એ આપણે લગાવીએ તો પછી આપણે જે એના ઇફેક્ટ છે એની સાથે આપણે 3D મૂવી એન્જોય કરી શકીએ છીએ. તો અર્જુનજીને પણ આ જોવા માટે, અર્જુનજીની પણ આંખો જે સક્ષમ નહોતી તો ભગવાન એમની દિવ્ય દ્રષ્ટિ આપે છે. સંજય ઉવાચ એવમુક્ત્વા તતો રાજન મહાયોગેશ્વરો હરિઃ દર્શયામાસ પાર્થાય પરમમ રૂપમ ઐશ્વર્યમ. સંજય બોલ્યો, હે રાજા, આ પ્રમાણે કહીને સર્વ યોગ શક્તિના પરમેશ્વર એવા પરમ યોગી ભગવાન એ અર્જુનને પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. તો પછી હવે સંજય જે છે ધૃતરાષ્ટ્રની સામે આખો વર્ણન કરી રહ્યા છે કે કેવી રીતે હમણાં સુધી કેવું હતું ધૃતરાષ્ટ્રને કે અર્જુનજી તો ના પાડી દે છે, વિષાદ કરે છે, યુદ્ધ ન કરવાના કેટલા બધા કારણો આપે છે. ધૃતરાષ્ટ્રને તો એક તરફથી તો એ મનમાં રાજી થતા હતા કે ચલો સારું થયું કે યુદ્ધ વગર જ મારા જે પુત્રો છે એમનો વિજય થઈ જશે. પણ અહીંયા જયારે એમને ખબર પડી છે કે કૃષ્ણ એમની સાથે છે પાંડવોની, અને આ જે કૃષ્ણ છે એ પોતાનું વિશ્વરૂપ બતાવવાના છે, એટલે કે પોતે જ ભગવાન છે, તો પછી હવે ધૃતરાષ્ટ્રને થોડોક ડર લાગે છે. આંખો આ પિક્ચરમાં આપણે જોઈ શકીએ કેવી પહોળી આંખો કરી દે છે. હવે સંજય ધૃતરાષ્ટ્ર છે એમને ગમતું નથી. અર્જુને તે વિશ્વરૂપમાં અસંખ્ય મુખ, અસંખ્ય નેત્રો તથા અસંખ્ય આશ્ચર્યમય દૃશ્યો જોયા. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું તથા અનેક દિવ્ય શસ્ત્રોથી સજ્જ હતું. તે દૈવી માળાઓ તથા વસ્ત્રથી શોભતું હતું અને અનેક સુગંધી દ્રવ્યોનું વિલેપન વાળું હતું. બધું જ ઐશ્વર્યમય, તેજમય, અસીમ તથા સર્વવ્યાપક હતું. તો આ જે વિશ્વરૂપ બતાવી રહ્યા છે ભગવાન, તો કેવું છે, તો એમાં હવે આપણે જે છે ને મોટા મોટા મોલ્સમાં જો જઈએ તો ત્યાં 5D મૂવીઝ હોય છે જનરલી. 5D મૂવીઝમાં આપણે બેઠા, એક ચેર હોય એના ઉપર આપણે બેઠા હોઈએ અને સ્ક્રીન હોય સામે, તો સ્ક્રીન ઉપર એવા દ્રશ્યો બતાવે કે માનો કે રોલર કોસ્ટર છે, તો રોલર કોસ્ટર છે તો આપણને ચેર ને આવી ઊંચી નીચી કરે તો આપણને એમ થાય કે આપણે જ આ રોલર કોસ્ટરમાં છીએ, એવી આપણે ફિલિંગ એક્સપિરિયન્સ કરી રહ્યા છીએ એવું આપણને ફિલિંગ આવે છે 5D મૂવીઝમાં. અને પછી સ્નો વાળું હોય તો પછી આપણને એમ થાય કે ત્યાં ખૂબ જે એસી નો ટેમ્પરેચર ડાઉન કરી દેવામાં આવે તો આપણને એમ થાય કે આપણે જ એ સ્નો વાળી જગ્યા ઉપર છે તો આપણને ઠંડી લાગી રહી છે. આવું આપણે ફીલ કરતા હોઈએ છીએ 5D ઇફેક્ટમાં. પણ અહીંયા જે છે ભગવાન જે અર્જુનજીને બતાવી રહ્યા છે એ કેવું છે, તો એ 5D 7D 10D નથી, એ કેવું છે તો ટ્રિલિયન ડી જેવું આ આખું દૃશ્ય છે કે જ્યાં પણ જોઈ રહ્યા છે ચારે બાજુ એમને આખા વિશ્વરૂપનું દર્શન થઈ રહ્યો છે. અને સુગંધી દ્રવ્યો જે છે એમના ભગવાનના જે દિવ્ય સ્વરૂપ છે એમાંથી જે દિવ્ય સુગંધ આવી રહી છે એ પણ અર્જુનજી ફીલ કરી રહ્યા છે. તો આવા બધું દૃશ્ય આખું અર્જુનજી જોઈ શકીએ છે ભગવાનના વિશ્વરૂપમાં. આકાશમાં જો હજારો સૂર્ય એક જ સમયે એક સાથે ઉદય પામે ને તો તેમનો પ્રકાશ કદાચ પરમ પુરુષોત્તમના આ વિશ્વરૂપના દૈદીપ્યમાન તેજ સમાન થઈ શકે. હવે ભગવાનનું તો એટલું તેજ છે, જયારે વિશ્વરૂપમાં આવે છે ભગવાન તો એટલું બધું તેજ છે, તો હવે સરખામણી કોની સાથે કરીએ? તો અમારી પાસે સૌથી તેજોમય કઈ વસ્તુ છે, સૌથી પ્રકાશમાન કઈ વસ્તુ છે? અમે તો સૂર્યને જ જોઈ છે, એનાથી પ્રકાશમાન તો આપણે કોઈ જોઈ નથી. તો પછી એનાથી હવે અર્જુનજી કમ્પેર કરે છે કે હા, તો જો સૂર્યથી હું કમ્પેર કરું ને ભગવાન તમારા તેજને, તો કેટલું તેજ છે, તો હજારો સૂર્ય જો એક સાથે મળી જાય તો જ એટલું તેજ હશે ને, એટલું તેજ આખું આ ભગવાનના વિશ્વરૂપ દર્શન ના તેજથી આપણે સરખામણી શકીએ એવું અર્જુનજી કહી રહ્યા છે. હવે આપણે તો જનરલી કેવું હોય કે સમર સિઝન છે અને સમર સિઝનમાં આપણે બહાર નીકળીએ, ભર બપોરનો ટાણો છે આપણે બહાર નીકળીએ તો જે સૂર્યનું જે ઉષ્મા છે એ આપણે સહન કરી શકતા નથી. સૂર્યની જે ગરમી છે સમરમાં તો કેટલી બધી હોય છે, તો એ આપણાથી સહન થતું નથી. એનાથી બચવા માટે આપણે શું કરતા હોઈએ છીએ કે સનસ્ક્રીન લોશન યુઝ કરીએ, સનગ્લાસીસ યુઝ કરીએ, પછી અમ્બ્રેલા યુઝ કરીએ, કેટલું બધું આપણે યુઝ કરીએ છીએ કારણ કે એટલી પણ ગરમી આપણાથી સહન થતી નથી. તો અહીંયા કઈ વાત થઈ રહી છે કે હજારો સૂર્ય મળે તો જેટલું તેજ થાય એટલું તેજ આ ભગવાનના, એટલો પ્રકાશ જે છે ભગવાનના આ વિશ્વરૂપમાં અર્જુનજી જોઈ રહ્યા છે. તે વખતે અર્જુનને ભગવાનના વિશ્વરૂપમાં એક જ સ્થાનમાં રહેલા હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડના અનંત આવિર્ભાવનું દર્શન થયું.
તો હવે અર્જુનજીને અહીંયા દર્શન થઈ રહ્યું છે કે ભગવાન જે છે તો એક જ વિશ્વરૂપ છે, પણ કેવી રીતે 1000 ભાગમાં એ વિભક્ત છે, એવું જે દ્રશ્ય આખું અર્જુનજી જોઈ રહ્યા છે. ત્યારે મૂંઝાયેલા, આશ્ચર્યચકિત થયેલા તેમજ રોમાંચિત થયેલા અર્જુને પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવ્યું અને હાથ જોડી પરમેશ્વરની સ્તુતિ કરવા લાગ્યો. પછી આટલું બધું, આટલું ઐશ્વર્યમય આખું વિશ્વરૂપ જયારે અર્જુનજી જોઈ રહ્યા છે ભગવાનના, તો પછી એ શું કરે છે? તો પછી એ પ્રણામ કરવા માટે હાથ જોડી રહ્યા છે અને ભગવાનને નતમસ્તક. હવે કોણ નતમસ્તક ન થાય ભગવાનનું આવું રૂપ જોઈને? તો અર્જુનજી પણ નતમસ્તક થઈ રહ્યા છે. અર્જુને કહ્યું, હે ભગવાન કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવોને, અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. હું કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને તેમજ શિવજીને તથા સર્વત્ર ઋષિઓ અને દિવ્ય સર્પોને જોઈ રહ્યો છું. તો અર્જુનજી અહીંયા બતાવી રહ્યા છે આ વિશ્વરૂપમાં છે ને અર્જુનજીને બ્રહ્માજીના પણ દર્શન થયા છે, શિવજીના પણ દર્શન થયા છે, અને બધા જેટલા પણ ઋષિ મુનિઓ છે, સર્પો છે, બધાના દર્શન અહીંયા થઈ રહ્યા છે. તો એના ઉપરથી પણ આપણે ખબર કરી શકીએ કે જે કંઈ પણ છે અસ્તિત્વમાં, ભૌતિક જગતનું હોય અથવા તો આધ્યાત્મિક જગતનું, એ બધું જ જે છે કૃષ્ણથી આવે છે. તો અહીંયા જે સર્જન કરતા બ્રહ્માજી હોય કે શિવજી હોય, જે વિનાશ કરતા, જે વિનાશનું ડિપાર્ટમેન્ટ છે શિવજીને આપેલું છે, પ્રલય ક્યારે થશે ને એ બધું શિવજી સંભાળે છે. તો એ બધું જ જે દ્રશ્ય છે તો એ ભગવાનના વિશ્વરૂપમાં અર્જુનજી જોઈ રહ્યા છે. હે જગન્નાથ, હે વિશ્વરૂપ, હું આપના દેહમાં અનેકાનેક હસ્ત, ઉદર, મુખ તથા ચક્ષુને જોઈ રહ્યો છું કે જે સર્વત્ર વ્યાપ્ત છે અને જે અંતવિહીન છે. આપમાં ન અંત દેખાય છે, ન મધ્ય અને ન આદિ. હવે અર્જુનજી કહી રહ્યા છે કે ક્યાંથી શરૂ થઈ રહ્યું છે એ જ ખબર નથી પડતી. ચારે બાજુ જ્યાં પણ દ્રષ્ટિ કરે ને તો ચારે બાજુ એમને ભગવાનના દર્શન થઈ રહ્યા છે વિશ્વરૂપના. આવું નથી કે આ એક પાર્ટમાં થઈ રહ્યા છે અને બીજા પાર્ટમાં તો કઈ નથી. ચારે બાજુ અનેક અનેક મુખ, અનેક અનેક હસ્ત, આવા દર્શન ભગવાનના થઈ રહ્યા છે. આપના સ્વરૂપને તેના તેજમય પ્રકાશને કારણે દર્શન કરવું દુષ્કર છે. એટલું પ્રકાશ છે કે જેના કારણે અર્જુનજી કહી રહ્યા છે કે એનું દર્શન કરવું પણ દુષ્કર થઈ રહ્યું છે. કારણ કે તેનું દૈદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ અથવા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. તેમ છતાં અનેક મુકુટો, ગદાઓ અને ચક્રથી વિભૂષિત એવા એ તેજસ્વી સ્વરૂપનું હું દર્શન કરું છું. આપ જ પરમ આદ્ય જ્ઞેય વસ્તુ છો. આપ જ આ સમગ્ર બ્રહ્માંડના પરમ આધાર છો. આશ્રયદાતા કોણ છે? તો કૃષ્ણ છે. આપણે જોયું હતું જયારે મિની પ્રલય એટલે કે બ્રહ્માજીની રાત્રિ થાય ત્યારે બધા જીવોને આશ્રય કોણ આપે છે? તો ગર્ભોદકશાહી વિષ્ણુ. અને ગર્ભોદકશાહી વિષ્ણુ ક્યાંથી આવે છે? કૃષ્ણથી આવે છે. તો અહીંયા કહે છે, અને જયારે મહાપ્રલય આવે છે ત્યારે પણ બધા જે જીવાત્મા હોય છે એ ક્યાં હોય છે? તો મહાવિષ્ણુમાં એ સમાવિષ્ટ થાય છે. અને એમ કહેવાય છે કે કોમામાં જો કોઈ જીવ હોય, કોમામાં કોઈ પણ પર્સન હોય તો કેવી એની સ્થિતિ હોય છે? એવી સ્થિતિ છે ને, જસ્ટ અ મોમેન્ટ. Hare Krishna, Prabhuji, are you there? Hare Krishna. Hare Krishna Mataji. Yes. I will be back in 2 minutes. Darshana Mataji, તમે છો? હા, હરે કૃષ્ણ. તમે 2 minutes કીર્તન લઈ લો ને, હું હમણાં જ આવી છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ માતાજી. Hare Krishna Mataji. Thank you so much.
તો અહીંયા અર્જુનજી જે છે કહી રહ્યા છે કે આશ્રયદાતા છો. તો આશ્રયદાતા એટલે કે આપણે જોયું હતું જયારે કોમાની સ્થિતિની આપણે વાત કરી રહ્યા હતા કે કોમાની સ્થિતિમાં કોઈ પણ પર્સન હોય તો કેવી સ્થિતિમાં હોય છે. તો એવી જ રીતે જયારે પ્રલયની સ્થિતિ હોય છે ત્યારે બધા જીવાત્માઓ એવી કોમાની સ્થિતિમાં મહાવિષ્ણુમાં એ છે એમને આશ્રય કોણ આપે છે બધા જીવાત્માઓને. તો ત્યારે પણ જે ભગવાન છે એ આશ્રય આપે છે. તો આવી રીતે આશ્રયદાતા છે. આપ જ અવ્યય તથા પુરાણ પુરુષ છો. આપણે જોયું હતું કે કાલના અધ્યાયમાં પણ અર્જુનજીએ કીધું હતું તો સૌથી પુરાતન છે કૃષ્ણ કેવા છે તો સૌથી પુરાતન પુરાણ પુરુષ છે. આપ સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર છો. આજ મારો મત છે. સનાતન ધર્મના પાલક એટલે કે સનાતન ધર્મ એટલે શું? હરે કૃષ્ણ, તમે મને જણાવો કે સનાતન ધર્મ એટલે કયું ધર્મ? હરે કૃષ્ણ માતાજી. સનાતન ધર્મ એટલે સેવા કરવાનો ધર્મ. આપણે બે પ્રકારથી સેવા કરી શકીએ. એક તો માયાની સેવા કરશું, નહીં તો પછી ભગવાનની સેવા કરશું. તો ભગવાનની સેવા કરીએ આપણે તો એને કહેવાય સનાતન ધર્મ. જી દર્શન માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ સરસ. તો આપણો જે ધર્મ છે ને તો સેવાનો છે. તો આપણે કોઈની ને કોઈની સેવા તો કરતા જ હોઈએ છીએ. જો આપણે ભગવાનની સેવા નહીં કરીએ તો જેવી રીતે માતાજી હમણાં જ કીધું છે તો આપણે શું કરતા હોઈએ છીએ? ભૌતિક જગતમાં માયાની સેવા કરતા હોઈએ છીએ. ભૌતિક જગતમાં જે કંઈ પણ કરીએ છીએ એટલે કે માયાની સેવા થઈ. તો જો આપણા કુટુંબીજનોની સેવા કરતા હોઈએ આપણે અથવા તો બોસની, તો કે આ કહેવાનો મતલબ એ છે કે આપણે ભૌતિક જગતમાં માયાની સેવા કરીએ અથવા તો કૃષ્ણની, તો સેવાનો જે ધર્મ છે સનાતન ધર્મ, જે પહેલા પણ હતું હમણાં પણ છે અને હજારો કરોડો વર્ષ પાછળ પણ રહેશે, એ છે સનાતન ધર્મ. હવે ઘણા બધા લોકોને આપણે પૂછીએ ને કે સનાતન ધર્મ એટલે શું, તો જનરલી શું કહેતા હોય છે કે સનાતન ધર્મ એટલે હિન્દુ ધર્મ. સનાતન ધર્મનો અર્થ એવું નથી કે હિન્દુ ધર્મ. સનાતન ધર્મનો અસલી જે અર્થ છે એ છે કે હમણાં જે માતાજીએ કીધું સેવાનો ધર્મ. તો આપણે જોયું છે કે જીવેર સ્વરૂપ હે કૃષ્ણ નિત્ય દાસ. એ આપણને યાદ હોવું જોઈએ કે આપણે જે છે આપણે પરમાત્મા જે છે કૃષ્ણ જે છે એ સ્વામી છે અને આપણે બધા જીવાત્માઓ છીએ તો આપણે બધા એમના દાસ છે. તો આપ આદિ મધ્ય તથા અંતથી રહિત છો. આપનું યશ અનંત છે. આપની અસંખ્ય ભુજાઓ છે અને સૂર્ય તથા ચંદ્રમાં આપની આંખો છે. હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો તથા આપના તેજથી આ સંપૂર્ણ બ્રહ્માંડો તપતું જોઈ રહ્યું છું. તો સૂર્ય અને ચંદ્ર કોણ છે? તો ભગવાનની આંખો સમાન છે. એ ભગવાનની આંખો છે. હવે એક વખત શું થયું કે પ્રભુપાદજી પોતાના શિષ્યો હતા એમની સાથે, તો એમને જણાવી રહ્યા હતા કે જો આ સૂર્ય છે ને, સૂર્ય અને ચંદ્ર શું છે? તો ભગવાનની છે એ આંખો છે. તો એમના એક શિષ્ય પૂછ્યું કે પ્રભુપાદજી તો પછી આપણને કેવળ આંખો કેવી રીતે દેખાઈ રહી છે? આખો શરીર એમ ભગવાનનું શું કામ નથી દેખાતું? કેવળ આંખો શું કામ દેખાઈ રહી છે? તો પ્રભુપાદજીએ જવાબ આપ્યું હતું કે જો આપણે કોઈ પણ બિલાડી છે અથવા તો કોઈ પણ જે જાનવર છે એને આપણે જો અંધારામાં જોઈએ છીએ તો આપણને શું દેખાય છે? કેવળ એની આંખો જ ચમકે છે ને, આંખો જ દેખાય છે ને. તો એવી રીતે આપણે જે જીવાત્માઓ છીએ તો આપણે બધા અજ્ઞાનતાના અંધકારમાં ડૂબેલા છીએ. એટલે આપણે ફક્ત ભગવાનની જે છે આંખો જ જોઈ શકીએ છીએ. તો આપ કેવળ એક છો તેમ છતાં આપ આકાશ તથા સર્વલોક તેમજ વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. હે મહાત્મા, આપના આ વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈ બધા લોક ભયભીત છે. હવે બધા બીજા લોકના જે છે ને, બીજા લોકના પણ લોકો એ ભગવાનના આ વિશ્વરૂપને જોઈ રહ્યા હતા. તો એ બધા ભયભીત થઈ રહ્યા હતા. દેવોના સમસ્ત સમૂહો આપના શરણે આવી રહ્યા છે અને આપનામાં પ્રવેશી રહ્યા છે. તેઓમાંના કેટલાક ભયભીત થઈને હાથ જોડી આપની પ્રાર્થના કરી રહ્યા છે. મહર્ષિઓ તથા સિદ્ધોના વૃંદો જે છે એ કલ્યાણ થાઓ એમ કહીને વૈદિક મંત્રોના ગાન વડે આપની સ્તુતિ કરી રહ્યા છે. તો આ વિશ્વરૂપને જયારે દર્શન કરે છે મહર્ષિઓ, આવા મહાન ઋષિઓ, તો કલ્યાણ થાઓ એવી રીતે કહે છે ને ભગવાનની સ્તુતિ કરવા લાગી જાય છે. પછી ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વ સહાયક રાજાઓ સહિત તથા ભીષ્મ દ્રોણ કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધા પણ આપના વિકરાળ મુખોથી પ્રવેશ કરી રહ્યા છે. તેમાંના કેટલાક ના મસ્તકો તો હું આપના દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છું. તો અર્જુનજી ના પાડતા હતા ને કે યુદ્ધ નથી કરવું. શું કામ? કારણ કે ગુરુ છે, ગુરુને કેવી રીતે મારીશું? પછી ભીષ્મજી છે, ભીષ્મ પિતામાં છે, એ તો મારા, એ મને કેટલો વાલ કરે છે. અર્જુનજી જયારે નાના હોય છે તો ત્યારે એ રમતા હોય તો એમના જે વસ્ત્રો છે એ માટી વાળા, ધૂળ વાળા હોય,
અથવા ઘણી વખત કાદવવાળા હોય, અને ભીષ્મ પિતામહ કેવા સફેદ જ વસ્ત્રો હંમેશા ધારણ કરતા હોય છે. તો આવીને તરત જ એ ભીષ્મ પિતામહને ભેટી પડે છે. તો ભીષ્મ પિતામહ ક્યારેય એમને ખીજાતા નથી, એ ખૂબ આનંદથી ખૂબ વાલ કરે છે અર્જુનજીના. અર્જુનજીને પણ ભીષ્મ પિતામહની પ્રત્યે એટલો જ સન્માન હતો, અને ભીષ્મ પિતામહને પણ ખૂબ જે વાલા હતા અર્જુનજી. તો આવા ભીષ્મ પિતામહ સામે કેવી રીતે હું એમની સામે શસ્ત્ર ઉપાડું, એવી મૂંઝવણ હતી ને અર્જુનજીને. તો હવે અર્જુનજી કહી રહ્યા છે કે આવા જ બધા લોકોને અને પોતાની સાઈડના પણ જે મહાન મહાન યોદ્ધાઓ હતા એ બધાને પણ અર્જુનજી જોઈ રહ્યા છે ભગવાનના આ વિરાટ સ્વરૂપમાં, ભગવાનની દાંતો વચ્ચે. ભગવાને તો પહેલા જ કીધું જ હતું ને કે મેં તો આ બધાને મારી નાખ્યું છે, પણ હવે તું નિમિત્ત બન. આગળ આ જ અધ્યાયમાં ભગવાન કહેવાના છે. જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે છે, તેવી જ રીતે આ સર્વ મહાન યોદ્ધાઓ પણ આપણા પ્રજ્વલિત મુખમાં પ્રવેશ કરી રહ્યા છે. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું. આપણે જયારે ભગવદ્ ગીતાની શરૂઆત કરી હતી ડે 1 માં, ત્યારે આપણે જોયું હતું ને કે 5 વિષયો આપણે ભગવદ્ ગીતામાં જાણવાના છીએ. કયા કયા વિષયો હતા એ? હરે કૃષ્ણ, કોઈને ખ્યાલ છે? ડે 1 માં આપણે ચર્ચા કરી હતી કે આપણે ભગવદ્ ગીતાના ક્લાસથી કયા વિષયો જાણવાના છીએ? જીવ, પ્રકૃતિ. જી માતાજી. જીવ, પ્રકૃતિ, ભૌતિક પ્રકૃતિ જે છે, અને પછી સૌપ્રથમ આપણે જોયું હતું કે ભગવાન વિશે આપણે જાણવાના છીએ આ ક્લાસમાં. તો ભગવાન કોણ છે? તો આપણે બીજા અધ્યાયમાં જ જોયું હતું, અને હર અધ્યાયમાં ભગવાનના વિશે આવી જ રહ્યું છે. તો ભગવાન કોણ છે, પછી જીવ કોણ છે. તો જીવના વિષયમાં 7મા અધ્યાયમાં ભગવાને કીધું હતું કે જીવ જે છે એ ભગવાનની પરાશક્તિ છે. અને પછી આપણે જોયું હતું ભૌતિક પ્રકૃતિ. તો ભૌતિક પ્રકૃતિના વિશે હજી પણ જે 13મા અધ્યાયમાં આપણે ડિટેલમાં જોવાના છીએ. એક હતું કાળ અને કર્મ. કર્મના આપણે જોયું કે કર્મયોગ આખા અધ્યાય થઈ ગયા છે. અને કાળ વિશે આપણે 4થા અધ્યાયમાં જોયું હતું કે જે સમયની ગણના છે એની બ્રહ્માજીના સમયની સાપેક્ષમાં આપણે કાળની જે છે સમજવાની કોશિશ કરી હતી. અહીંયા ભગવાન ફરીથી કાળના વિશે કહી રહ્યા છે. તો આ કયો કાળ છે? તો આ વિનાશ કરનારો, એટલે કે બધા જે ભૌતિક જગતમાં આપણે જોયું હતું ને કે ઉચ્ચ લોકથી માંડીને નિમ્નતર લોક સુધી બધા જે છે વિનાશ પામે છે. તો આવો જે કાળ છે એ ભગવાન કહી રહ્યા છે કે હું પોતે જ છું. તો આ જે શ્લોક છે, હવે ભગવદ્ ગીતામાં ને ઘણા બધા જે છે કે વિષયોનું જ્ઞાન આપવામાં આવેલું છે, પણ લોકો શું કરે છે કે એમને જે એમાંથી પોતાને જે લેવું હોય એટલું જ પોતે સાથ લઈ લે છે. તો એટલા માટે આપણે કહીએ છીએ ને કે ભગવદ્ ગીતા જયારે પણ આપણે શીખીએ છીએ ત્યારે પરંપરામાં આવી જોઈએ, ગુરુ શિષ્ય પરંપરામાં આવતી હોવી જોઈએ. તો એક ઓપન હાઇમર કરીને એક સાયન્ટિસ્ટ થઈ ગયા, જેમણે પરમાણુ બમની જે છે શોધ કરી હતી. તો જયારે એમને પૂછવામાં આવ્યું હતું કે તમે બધાને ખ્યાલ હશે કે હિરોશીમા અને નાગાસાકી જાપાન ઉપર જયારે અણુબમ નાખીને એનો જે વિનાશ કરવામાં આવ્યું હતું, આજ સુધી પણ એ લોકો જે છે ભોગવી રહ્યા છે, કારણ કે એમના જીન્સમાં, એમના DNA માં એનું અસર થઈ ગયું હતું. તો એમની હજી સુધીની પણ જે પેઢીઓ આવી રહી છે તો બધાને એનું અસર ભોગવવું પડી રહ્યું છે. એટલો એ ખતરનાક હતું. તો પછી તો એમને ખૂબ ક્રિટિસાઇઝ કરવામાં આવ્યું હતું, પણ જયારે એમણે કર્યું હતું ત્યારે એમને પૂછવામાં આવ્યું ને, તો એમણે કીધું હતું કે ભગવદ્ ગીતા એમણે વાંચી હતી. તો ભગવદ્ ગીતાથી એમણે શું લીધું? તો કાળ કેવી રીતે વિનાશ થઈ શકે છે. હે મહાબાહુ, આપના અનેક મુખ, નેત્ર, બાહો, જાંઘો, ચરણ, ઉદર તથા ભયાનક દાંતવાળા વિરાટ રૂપને જોઈને દેવતાગણ સહિત બધા લોકો અત્યંત વ્યથિત થયા છે, અને તે જ પ્રમાણે હું પણ વ્યથિત થયો છું. હે સર્વવ્યાપી વિષ્ણુ, નાના જ્યોતિર્મય રંગોથી યુક્ત આપને આકાશનો સ્પર્શ કરતા મુખ ફેલાઈ તથા મોટી મોટી ચમકતી આંખો કાઢેલ જોતા ભયથી મારું મન વિચલિત છે. ન તો હું ધૈર્ય ધારણ કરી શકું છું, ન તો માનસિક સંતુલન જાળવી શકું છું. તો હવે ભગવાનનું આવું જે વર્ણન કરી રહ્યા છે કે આટલું વિશાળ વિશ્વરૂપ જોયું, પછી એમાં બધા જ હતા. આપણે જોઈએ તો દેવતાઓના પણ દર્શન કરાવે છે, પછી રાક્ષસોના કાળ પણ ભગવાન પોતે છે. તો આવું ભયાનક જયારે દૃશ્ય જોઈ છે અર્જુનજી, તો પછી એ કહી રહ્યા છે, ભગવાનને વિનંતી કરે છે પછી કે હવે આ જે એમનું દર્શન છે એ સમાપ્ત કરી દે. તો પછી ભગવાન કહી રહ્યા છે અહીંયા અર્જુનજીને કે તો ઉઠો, લડવા માટે તૈયાર થાઓ અને યશ અર્જિત કરો. આપના ભગવાને કીધું એના પહેલાના શ્લોકમાં કે જે લોકો પણ છે કે પહેલા પણ કીધું હતું કે બધા તો જે છે મારા દ્વારા પહેલાથી જ
જે હણાઈ ગયા છે, પણ હવે તને આ હરે કૃષ્ણ માતાજી, તમારો અવાજ નથી આવતો. હા, હરે કૃષ્ણ. તો ભગવાને કીધું હતું એના પહેલાના જે શ્લોક હતો એમાં કે પહેલાથી જ આ બધા જે છે હણાઈ ગયા છે મારી દ્વારા, પણ ભગવાન અહીંયા ફરીથી કહે છે કે તું લડવા માટે તૈયાર થા અને યશ અર્જિત કર, કારણ કે ભગવાનને ખૂબ ગમે છે એમના જે ભક્તો છે એમને ગ્લોરીફાઈ કરવાનું. તો આપણા શત્રુને જીતીને સંપન્ન રાજ્યનો ભોગ કર. આ બધા મારા દ્વારા પહેલેથી જ મરી ચુક્યા છે. હે સવ્યસાચી, તમે તો યુદ્ધમાં કેવળ નિમિત્ત માત્ર હોઈ શકો છો. તો નિમિત્ત માત્રમ ભવ સવ્યસાચીન. સવ્યસાચી આ શબ્દ ભગવાન યુઝ કરી રહ્યા છે. સવ્યસાચી નો અર્થ શું થાય છે? બે હાથે બાણ ચલાવનાર. જી બેલા માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. બંને હાથથી, એટલે કે આપણે તો જનરલી રાઈટ હેન્ડ થી જ કામ કરતા હોઈએ અથવા તો લેફ્ટ હાથ થી કામ કરી શકીએ, પણ અર્જુનજી કેવા હતા? તો બંને હાથોથી બાણ ચલાવી શકે એવા હતા. એટલે એમને કહી રહ્યા છે કે સવ્યસાચી. તો ભગવાન કહી રહ્યા છે કે તું તો, તને તો ફક્ત નિમિત્ત બનવાનું છે. આ બધા તો પહેલાથી જ વિશ્વરૂપમાં દર્શન બતાવ્યું, પણ ભગવાને હમણાં જ એ બધા જે છે એ પહેલાથી મારી દ્વારે હણાઈ ગયા છે. તો એવી રીતે ભગવાન અહીંયા કહી રહ્યા છે. તો આપણે જે છે ને ભગવાનનો સાધન બનવાનું છે. તો ભગવાનના હાથનું સાધન આપણે છીએ. આપણે હમણાં જ જોયું કે આપણો સ્વભાવ શું છે, સ્વરૂપ શું છે, સાચું સ્વરૂપ તો આપણે કૃષ્ણના દાસ છીએ. અને આપણે જે કંઈ પણ કરીએ છીએ એ કૃષ્ણની ઇન્દ્રિયોને પ્રસન્ન કરવા માટે આપણે કરવાનું છે. હવે શસ્ત્ર છે, તો શસ્ત્ર જો કોઈ સમજો હથિયાર છે, ચાકુ છે, આ જો લૂંટારાના હાથમાં હોય તો શું થાય? લૂંટારા શું કરે એનાથી? કોઈનો પણ જીવ લઈ શકે છે. પણ એ જ જો ડોક્ટરના હાથમાં છે, સર્જનના હાથમાં છે, તો એ શું કરે? કોઈનો જીવ બચાવે છે. તો એવી રીતે અર્જુનજીને ભગવાન કહી રહ્યા છે કે ક્ષત્રિય છે અર્જુન, તો અર્જુનનો ધર્મ છે યુદ્ધ કરવાનું, અને સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે ભગવાનની ઈચ્છા છે એ યુદ્ધ કરે. એટલા માટે અર્જુનજીને યુદ્ધ કરવું જોઈએ. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ તથા અન્ય મહાન યોદ્ધાઓ પહેલાથી જ મારા વડે હણાઈ ચુક્યા છે, માટે તું તેમનો વધ કર. એમાં તું લેશ માત્ર વ્યથિત થઈશ નહીં. માત્ર યુદ્ધ કર, અને યુદ્ધમાં તું તારા શત્રુને પરાસ્ત કરીશ. તો અહીંયા જે છે દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ આ બધાના જે નામ ભગવાન લઈ રહ્યા છે. તો જયદ્રથ જે હતા એ પણ ખૂબ મહાન યોદ્ધા હતા, કર્ણ પણ ખૂબ મહાન યોદ્ધા હતા. આ બધા જે છે ને આ બધા ખૂબ જ મહાન યોદ્ધાઓ છે. તો ભગવાન કહી રહ્યા છે કે એટલા જે મહાન યોદ્ધા છે, તો એ બધાને પણ મેં પહેલેથી જ જે છે મારી ચુક્યો છે. હવે તને શું કરવું છે? તને તો બસ નિમિત્ત જ બનવાનું છે. એટલા માટે તું આ શસ્ત્ર ઉપાડ, બધાનું વધ કરી દે. સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું, હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને તેમને હાથ જોડી વારંવાર નમસ્કાર કર્યા અને ડરતા ડરતા ભગવાન કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું. અર્જુને કહ્યું, હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે. અહીંયા ઋષિકેશ કરીને બોલાવે છે. ઋષિકેશ નો શું અર્થ થાય છે? હરે કૃષ્ણ. ઇન્દ્રિયોનો સ્વામી. બધી ઇન્દ્રિયોનો. જી, ખૂબ સરસ, ધન્યવાદ. તો ઇન્દ્રિયોના સ્વામી છે ભગવાન. કેવા છે? તો ઇન્દ્રિયોના સ્વામી છે. તો આવા જે છે ઋષિકેશ, તો એમને કહે છે કે તમારા તો માત્ર નામથી જ આ આખું જગત હર્ષ પામે છે. એ રીતે બધા લોકો આપના પ્રતિ અનુરક્ત થાય છે. જો કે સિદ્ધ પુરુષ આપને સાદર નમસ્કાર કરી રહ્યા છે, પરંતુ અસુરગણ ભયભીત છે અને તેઓ ચારે તરફ ભાગી રહ્યા છે. એ યોગ્ય જ થયું છે. હવે આ આપણે જોયું ને કે હમણાં જ વાત કરી જેવી રીતે, તો કોણ કોણ આ જોઈ શક્યો હતો? તો એક તો જે છે સંજયજી દિવ્ય દ્રષ્ટિના કારણે જોઈ રહ્યા હતા અને ધૃતરાષ્ટ્રને વર્ણન કરી રહ્યા હતા. કારણ કે સંજયજી ક્યાં બેઠા છે? ધૃતરાષ્ટ્ર અને સંજયજી એ બધા ક્યાં છે? હસ્તિનાપુરમાં. હસ્તિનાપુરમાં. જી. અને આ જે યુદ્ધ ચાલી રહ્યું છે કુરુક્ષેત્રનું, એ ક્યાં આવેલું છે? કુરુક્ષેત્રમાં. કુરુક્ષેત્રમાં કેટલો ડિસ્ટન્સ છે ત્યાં, પણ એ જે ટેકનોલોજી હતી ત્યારની, તો એના કારણે એ દિવ્ય દ્રષ્ટિ જે એમને મળી હતી, તો એના કારણે એ ત્યાં બેઠા બેઠા પણ અહીંયાનો આખો દ્રશ્ય જોઈ શકતા હતા. એવી ટેકનોલોજી હતી ત્યારે. હવે જયારે આપણી જે પહેલા આપણા બધા શાસ્ત્રોમાં બધી ટેકનોલોજીનું વર્ણન છે, પણ જે ફોરેનર્સ છે ને એમને શું લાગે, આ જયારે સાંભળે એ લોકો, તો એમને લાગે કે આ જે ભારતીય લોકોને છે ને એમને મિથ કહે છે કે બધું ખોટું છે, માઇથોલોજી કરીને બોલાવે છે કે કાંઈ પણ એમના શાસ્ત્રોમાં તો બધા ગપ ગોળા છે, કાંઈ પણ આપેલું છે, આ કઈ સાચું નથી. જયારે વિમાનનું વર્ણન રામાયણમાં આપણે જોઈ શકીએ કે પુષ્પક વિમાનનું વર્ણન છે, તો એ સાયન્ટિસ્ટો ખૂબ હસતા પેલા કહેતા કે કાંઈ આવું કઈ હોય,
કે ફોર્સ ઓફ ગ્રેવિટી ની અપોઝિટ ડાયરેક્શનમાં કઈ ઉડી શકે ધરતીમાં? આવું તો થઈ જ ન શકે. પણ પછી જયારે વિમાનનું સર્જન કરવામાં આવ્યું ત્યારે થયું ને પોસિબલ કે વિમાન જેવું આપણે બનાવી શકીએ છીએ. તો પ્રભુપાદજી કહે છે કે આપણે જે હમણાં યુઝ કરી રહ્યા છે ને એરોપ્લેન, વિમાનો, એ બધા જ વિમાનો જે છે કેવા છે? તો એ માત્ર એક ટીનના ડબ્બા છે. જો ઓરિજિનલ જે વિમાનો કેવા હોય છે તો એનું વર્ણન જો તમને જોવું હોય તો શ્રીમદ ભાગવતમાં ખૂબ સુંદર ઉલ્લેખ છે. કરદમ ઋષિની આપણે કાલે પણ વાત થઈ હતી ને, દેવહૂતિ માતા, તો એમના પત્ની હતા દેવહૂતિજી. તો કરદમ ઋષિ જે છે તપસ્યા કરીને ભગવાનને પ્રસન્ન કરે છે. પછી આખી એવી ઘટના, સુંદર ઘટના આવે છે. તો એમના પત્ની માટે એ આખું વિમાન સર્જે છે. કેવું વિમાન હોય છે કરદમ ઋષિનું? તો આખું નગર જ્યાં વસેલું હોય, તળાવો હોય છે, પાણીના સરોવરો હોય છે, પછી 1000 તો દાસીઓ હોય છે ત્યાં એમની પત્ની દેવહૂતિની સેવા કરવા માટે. તો એવો આખા વિમાનનું વર્ણન, જ્યાં ગાર્ડન પણ છે એટલા બધા, આવો સુંદર વિમાનનું વર્ણન ખૂબ સુંદર રીતે શ્રીમદ ભાગવતમાં આપેલું છે. તો એવા વિમાનો છે, એવી ટેકનોલોજી પણ આપણી પાસે ત્યારે પણ હતી. તો આવું નથી કે અહીંયા બેઠા જે હસ્તિનાપુરમાં છે તો કેવી રીતે જોઈ શકશે. તો હમણાં પણ જો અમુક વર્ષો પહેલા જો આપણે વાત કરીએ તો આપણી જે ટેકનોલોજી આપણી પાસે એવી હતી કે આપણે આ એક જગ્યા પર બેસીને બીજી કેટલા દૂરી ઉપર કઈ ચાલી રહ્યું છે તો આપણે લાઈવ જોઈ શકીએ, એવી કઈ ટેકનોલોજી હતી? ન હોતી ને. પણ એ શક્ય બન્યું ને જ્યારે આપણે બધી શોધ કરી છે. તો એવી રીતે એ સમયમાં પણ એવી ટેકનોલોજી હતી. તો પછી અર્જુનજી કહી રહ્યા છે કે જે દેવતાઓ છે એ તમને નમસ્કાર કરી રહ્યા છે, સિદ્ધ પુરુષ જે છે, અને પછી જે પણ અસુરો છે એ બધા તમારાથી ભયભીત થઈને અહીંયા ત્યાં ભાગી રહ્યા છે. હે મહાત્મા, આપ બ્રહ્માથી પણ શ્રેષ્ઠ છો. તો ભૌતિક જગતના પહેલા જે જીવ છે આપણે જોયું હતું ગોલોક ચાર્ટમાં, એ બ્રહ્માજી છે. બ્રહ્માજી સર્જન કરતા છે. પણ બ્રહ્માજી જે છે એ શ્રીમદ ભાગવતમના સ્ટાર્ટિંગમાં જ આપણે જોયું હતું કે બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન કોણ આપે છે? તો કૃષ્ણ આપે છે. સર્જન કરવા માટે જયારે એમને કહેવામાં આવે છે એમને ખબર નથી પડતી કે કેવી રીતે કરવું જોઈએ. તો એમને જ્ઞાન કોણ આપે છે? તો કૃષ્ણ જ આપે છે. આપ આદિ સૃષ્ટા છો. અને બ્રહ્માજી પોતે પણ કહે છે કૃષ્ણને કે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. તો બ્રહ્માજી જે ભૌતિક જગતના પહેલા જીવ છે, આપણા બધાના સર્જન કરતા છે, એ પોતે પણ કહે છે કે ઈશ્વર કોણ છે? તો કૃષ્ણ છે. તો પછી તેઓ આપને સાદર પ્રણામ કેમ ન કરે? હે અનંત, હે દેવેશ, હે જગન નિવાસા, આ પરમ સ્તોત્ર અક્ષર કારણોના કારણ તથા આ ભૌતિક જગતથી પરે છો. આપ અધિદેવ સનાતન પુરુષ તથા આ દૃશ્ય જગતના પરમ આશ્રય છો. આપ જ બધું જાણવા વાળા છો અને આપ જ તે બધું જ છો. આ ભૌતિક ગુણોથી પરમ આશ્રય છો. હે અનંત રૂપ, આ સંપૂર્ણ દૃશ્ય જગત આપના દ્વારા જ વ્યાપ્ત છે. તો અર્જુને ગીતામાં ભગવાનને વિવિધ નામોથી બોલાવ્યા છે. આપણે જોયું હતું ને કે જનાર્દન ક્યારે બોલાવે છે? જ્યારે યુદ્ધો લડવા માટે એમને ભગવાન કહે છે કે તને તો યુદ્ધ કરવું જોઈએ, તો ત્યારે જનાર્દનનો અર્થ પણ આપણે જોયું હતું કે જે જનનું આર્દન કરે છે, જનનું પાલન કરે છે, એમને જનાર્દન કહેવામાં આવે છે. પછી કહે છે કે મધુસૂદન, જસ્ટ માતાજી તમે મ્યુટ છો. જી માતાજી, એક જ મિનિટ. હરે કૃષ્ણ. તો જયારે જનતાનું તમે તો તમારું નામ જ જનાર્દન છે, તમે તો આખા જનનું પાલન કરનારો છો અને તમે મને યુદ્ધ માટે કહી રહ્યા છો, ત્યારે અર્જુનજી જનાર્દન કરીને બોલાવે છે. પછી મધુસૂદન આપણે જોયું હતું કે જયારે ભીષ્મ અને દ્રોણનો વધ કરવા માટે કહેવામાં આવે છે અર્જુનજીને ખૂબ સન્માન, ખૂબ પ્રેમ હતો એમના ગુરુ પ્રત્યે, ભીષ્મ પિતામહ પ્રત્યે. તો જયારે એમને મારવા માટે કહેવામાં આવે છે એમને કૃષ્ણ દ્વારા, ત્યારે એ મધુસૂદન કહીને બોલાવે છે. કારણ કે આપણે જોયું હતું કે જે મધુ નામના દૈત્યનું જે સંહાર કરે છે, તો એવી રીતે તમે મારા મનમાં પણ જે શંકાઓ જે છે એ બધાનું તમે પણ છે દમન કરો. માધવ, કે જયારે યુદ્ધ માટે અનિવાર્ય છે એવું જયારે કહેવામાં આવે છે, તો તમે તો લક્ષ્મીના પતિ છો. માધવ એટલે કે લક્ષ્મીના પતિ. આવા અલગ અલગ નામોથી અર્જુનજી સંબોધે છે. આપને મારા મિત્ર તરીકે માનીને મેં આપને હે કૃષ્ણ, હે યાદવ,
હે સખા જેવી અવિચારી સંબોધનથી બોલાવ્યા છે, કારણ કે હું આપના મહિમાથી અજાણ હતો. મેં મૂર્ખામીમાં કે પ્રેમવશ જે કંઈ કર્યું હોય તે માટે કૃપા કરીને મને ક્ષમા કરો. મેં ઘણી વાર વિનોદમાં વિશ્રામના સમયે સાથે સૂતી વખતે, સાથે બેઠા હોઈએ ત્યારે, અથવા તો સાથે જમતી વેળા, કોઈ વાર એકલા તો કોઈ વાર ઘણા બધા મિત્રો વચ્ચે આપનો જે અનાદર કર્યો હોય, તો હે અચ્યુત કૃપા કરીને આપ મારા આ સર્વ અપરાધો ક્ષમા કરો. હવે અર્જુનજીને એમ થઈ રહ્યું છે કે અર્જુનજી ક્ષમા માંગી રહ્યા છે. અર્જુનજીને એમ ગિલ્ટી ફીલ થઈ રહ્યું છે કે જે કંઈ પણ એમણે કર્યું હતું તો એ મૂર્ખામીમાં આવીને કર્યું હતું. હાલાકી આપણે જોવા જઈએ ને તો અર્જુનજી કૃષ્ણ સાથે પ્રેમ સંબંધમાં હતા ને, કે સાખ્ય ભાવમાં હતા. તો એ જે કંઈ પણ કરે છે, કારણ કે ભગવાનને પોતે પણ ગમે છે. ભગવાને એમને યોગ માયામાં શું કામ નાખે છે? પોતાના ભક્તોને, કારણ કે ભગવાનને ગમે છે કે એમના ભક્તો એમની સાથે એવા સંબંધમાં રહે, એટલા માટે એ યોગ માયામાં રહે છે અને એમને ભૂલાવી દે છે કે પોતે જ પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ છે, પરમેશ્વર કૃષ્ણ પોતે છે. તો એવી રીતે જે કંઈ પણ કર્યું હતું તો જોવા જઈએ તો યોગ્ય જ હતું, પણ હવે અર્જુનજી યોગ માયામાં મુકાયેલા છે એટલે એમને એમ થઈ રહ્યું છે કે ના, આવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, એમને તો મેં કેવી રીતે અલગ અલગ નામોથી સંબોધ્યા છે, મારાથી તો ભૂલ થઈ ગઈ છે. એટલા માટે એ માને છે કે એમણે અપરાધ કર્યો છે અને ક્ષમા માંગી રહ્યા છે. પહેલા ક્યારેય જોયું ન હોય તેવું આપણું આ વિરાટ રૂપનું દર્શન કરીને હું પુલકિત થઈ રહ્યો છું. તો આપ મારા પર કૃપા કરો અને હે દેવેશ, હે જગન્નિવાસ, આપનું પુરુષોત્તમ સ્વરૂપ પુનઃ પ્રસ્તુત કરો. તો હવે ભગવાનને કહી રહ્યા છે કે હવે તમારો આ વિશ્વરૂપ જોઈને પછી એમનું મન કેવી રીતે વિચલિત થઈ રહ્યું હતું, એટલા માટે ફરીથી કહી રહ્યા છે કે હવે તમે મને જે પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપ છે, કે ભગવાને કીધું હતું કે હું બધા જીવોમાં પ્રવેશું છું, તો ચતુર્ભુજ સ્વરૂપે જે આપણે જોયું હતું પરમાત્મા સ્વરૂપે, તો એ સ્વરૂપના દર્શન કરવા માટે અર્જુનજી વિનંતી કરી રહ્યા છે. અર્જુન મિત્ર હોવાની સાથે અસાધારણ ક્ષત્રિય પણ હતા, છતાં ડરી જાય છે. તો આપણી સ્થિતિની કલ્પના કરો કે આપણી સ્થિતિ શું હોય, કે અર્જુનજી તો ક્ષત્રિય હતા, કેટલા મહાન યોદ્ધા હતા, આપણે જોયા છે. એક જે અધ્યાય આવ્યું હતું એમાં આપણે બધા અર્જુનજીના જે ગ્લોરિફિકેશન હતું એમાં, કે બધા જે પ્રસંગો જોયા હતા. શિવજી સાથે યુદ્ધ કરે છે અર્જુનજી, એમને પણ પ્રસન્ન કરે છે, સવ્યસાચી છે. તો આવા અર્જુનજી જે છે ક્ષત્રિય પણ હતા, મિત્ર પણ હતા, તો પણ એ ડરી જાય છે વિશ્વરૂપ જોઈને. તો આપણા જીવનની તો સ્થિતિ જ કઈ હોઈ શકે. હે વિરાટ રૂપ, હે સહસ્ત્રભુજ ભગવાન, હું આપના મુકુટધારી ચતુર્ભુજ રૂપનું દર્શન કરવા ચાહું છું, જેમાં આપ આપના 4 હાથમાં શંખ ચક્ર ગદા તથા પદ્મ ધારણ કરેલ હોય છો. હું એ જ રૂપને જોવાની ઈચ્છા ધરાવું છું. તો આ ચતુર્ભુજ સ્વરૂપ છે ભગવાનનું, આપણી સમક્ષ જે પિક્ચર છે ભગવાનના ચતુર્ભુજ સ્વરૂપનું. તો ગદા છે ને એમાંથી, તો ગદા શું કામ છે? તો ગદા જે છે તો એ દૈત્યોને, જે દુષ્ટો છે એમને દંડ આપવા માટે હોય છે. અને શંખ જે છે એ જ્ઞાનનું પ્રતીક છે. ધ્રુવ મહારાજની ઘટનામાં આપણે જોયું હતું ને, કે જયારે ધ્રુવ મહારાજને ખબર નહોતી પડતી, ભગવાન સામે આવી જાય છે તો એમની વાચા નહોતી પડતી, એમને સમજ નહોતું આવતું કે શું બોલવાનું છે, ત્યારે ભગવાન શું કરે છે, તો એમનું શંખ એમના માટે અડાડે છે. તો જે શંખ છે એ જ્ઞાનનું પ્રતીક છે. પછી જે પદ્મ છે ને એ ભગવાન કોના માટે લઈ આવે છે, તો ભક્તો માટે લઈ આવે છે. જે ભગવાનના ભક્તો છે એમના માટે ભગવાન પદ્મ ધારણ કરે છે. ચક્ર અને ગદા જે છે એ દુષ્ટોના સંહાર માટે હોય છે. તો આવા ચતુર્ભુજ સ્વરૂપમાં અર્જુનજી કહી રહ્યા છે કે હવે મને તમે દર્શન કરાવો. તો આપણને બધાને જનરલી શું હોય કે હવે જયારે આપણે ભગવદ ગીતાનું નોલેજ ન લીધું હોય, જ્ઞાન ન લીધું હોય, અથવા તો ક્લાસ ન કર્યા હોય, ત્યારે આપણે બધાને શું થાય કે આ જે ચતુર્ભુજ સ્વરૂપ છે ને ભગવાનનો, એટલે કે વિષ્ણુ રૂપ છે, એમાંથી જ કૃષ્ણ આવે છે. દશાવતારની વાત કરી હતી ને આપણે, કે ભગવાન વિષ્ણુના જે 10 અવતાર છે એમાં જ રામ અને કૃષ્ણ આવે છે. તો એમ થાય ને કે વિષ્ણુથી કૃષ્ણ આવ્યા છે. જયારે આપણે ભગવદ ગીતાને આવી રીતે સમજીએ, પ્રભુપાદજીના ભાવાર્થો વાંચીએ, આવી રીતે ક્લાસ અટેન્ડ કરીએ, ત્યારે આપણને ખબર પડે સાચું અર્થ, કે કૃષ્ણ છે એ જ બધાના કારણ છે. કૃષ્ણમાંથી વિષ્ણુ આવે છે. કારણ કે હમણાં અર્જુનજીએ કીધું ને કે તમે હવે મને તમારા ચતુર્ભુજ સ્વરૂપના હું દર્શન કરવાની ઈચ્છા ધરાવું છું. તો ભગવાન જે છે એમને ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરાવે છે. હે કુરુશ્રેષ્ઠ, આની પૂર્વે મારા આ વિશ્વરૂપને કોઈએ જોયું નથી, કારણ કે હું ન તો વેદાધ્યયન દ્વારા, ભગવાનને વેદાધ્યયનથી જાણી શકાતું નથી. કેટલા પણ આપણે વેદો ભણી લઈએ, પણ જો આપણને ખબર ન હોય કે વેદોનો સાર શું છે, વેદોને શીખવાથી જાણવાનું કોને છે, પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણને જાણવાનું છે, એ જ આપણને ખબર ન પડી
તો આવા વેદાધ્યનનો જે છે પ્રભુપાદજી કહે છે કે એ આખો વેસ્ટ ઓફ ટાઈમ છે. તો વેદાધ્યન દ્વારા કૃષ્ણને આપણે જાણી શકીએ નહીં. પછી યજ્ઞદાન કે પુણ્ય દ્વારા, કારણ કે યજ્ઞદાન અને તપ જે છે એ ભગવાન કહે છે કે ક્યારે પણ એ છોડવાના નથી. 17મા અને 18મા અધ્યાયમાં ખૂબ વિસ્તારમાં બતાવવામાં આવે છે. તો એના દ્વારા પણ ભગવાનની કઠિન તપસ્યા દ્વારા પણ ભગવાનની આપણે જાણી શકતા નથી. તો આ કઠિન તપસ્યા દ્વારા, યજ્ઞદાન પુણ્ય દ્વારા પણ આ રૂપમાં આ સંસારમાં જોઈ શકાય, હું જોઈ શકાતો નથી કે ભગવાનનો આ જે રૂપ છે એને આપણે કોઈ પણ તપસ્યા પણ કરી લઈએ, કેટલા પણ પુણ્યો પણ કરી લઈએ તો પણ આપણે જોઈ શકતા નથી. તમે મારા ભયાનક રૂપને જોઈને અત્યંત વિચલિત અને મોહિત થઈ ગયા છો. હવે આને સમાપ્ત કરું છું. હે મારા ભક્તો, તમે સમસ્ત ચિંતાઓથી પુનઃ મુક્ત થઈ જાઓ. તમે શાંત ચિત્તથી હવે આપનું ઈચ્છિત રૂપ જોઈ શકો છો. તો અર્જુનજી કેવા છે આપણે જોયું હતું કે કાલની એક ઘટના જોઈ હતી ને કે જયારે ભગવાન ના પાડી દે છે કે હું યુદ્ધમાં સહભાગી થવાનું નથી, તો ભગવાન બે ઓપ્શન જયારે આપે છે કે એક તરફ તો હું નિહત છું અને બીજી તરફ જે છે મારી નારાયણ સેના છે, તો અર્જુનજી કોને સિલેક્ટ કરે છે? તો કૃષ્ણને સિલેક્ટ કરે છે. તો આપણે જોયું હતું ને કે કેવી રીતે ભગવાનના ભક્ત છે, મિત્ર ભગવાન વારંવાર કહે છે કે ભક્તો હસી મેં સખા ચેતી, અને કહે છે અર્જુનજીને કે તું મારો દ્વેષ નથી કરતો એટલે આ જ્ઞાન હું તને આપી રહ્યો છું. તો અર્જુનજી પ્રત્યે આપણને ખૂબ સન્માનની ભાવના હોવી જોઈએ કે અર્જુનજી કેટલા મહાન ભગવાનના ભક્ત છે, શાશ્વત ભક્ત છે. તો ભગવાનની એ ભક્તો કેવા હોય છે? તો ભગવાનની જે બધી યોજનાઓ છે એમાં એ સંપૂર્ણપણે વિશ્વાસ ધરાવે છે. આપણે વાત થઈ હતી ને કે જયારે જે છે અર્જુનજીના એટલા પ્રિય પુત્ર અભિમન્યુ જયારે મૃત્યુ થાય છે યુદ્ધ ભૂમિમાં, તો અર્જુનજી ક્યારેય દોષ નથી આપતા કૃષ્ણને કે તમે મને પહેલા કેવું હતું ને, પહેલા જ એ તરફ તમે રથ લઈ ચાલતા ને, શું કામ આપણે ત્યાં ગયા? આવું ક્યારે પણ દોષ નથી આપતા. પાંચે પાંડવોના પાંચે પુત્રોનો જયારે અશ્વત્થામા યુદ્ધ સમાપ્તિ પાછળ પણ વધ કરી દે છે, ત્યારે પણ ક્યારે પણ એ પાંડવો છે અથવા તો કુંતીજી છે એ ક્યારેય ભગવાનને નથી કહેતા કે તમે એમને ફરીથી જીવિત કરી આપો. તો એ કારણ કે એમને ભગવાનની યોજના પર વિશ્વાસ હોય છે. એવા ભગવાનના મહાન ભક્તો હોય છે. તો અર્જુનજી એટલા મહાન ભક્ત છે, તો આપણને અર્જુનજી પ્રત્યે ખૂબ સન્માનની ભાવના હોવી જોઈએ. તો પછી ભગવાન જે છે ચતુર્ભુજનું દર્શન કરાવે છે. પછી સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું, અર્જુનને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણે તેમનું અસલી ચતુર્ભુજ રૂપ પ્રકટ કર્યું અને છેવટે પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનનું ધૈર્ય વધાર્યું. તો હવે અહીંયા સંજયજી આખું વર્ણન કરી રહ્યા છે કે પહેલા શું બતાવ્યું? વિશ્વરૂપ. એના પાછળ ભગવાને બતાવ્યું ચતુર્ભુજ જે પોતાનું સ્વરૂપ છે, અને એના પાછળ દ્વિભુજ રૂપમાં ભગવાન આવે છે. અને પછી શું કહી રહ્યા છે એ આપણે જોઈશું. આપણને ખબર પડે કે કૃષ્ણથી વિષ્ણુ આવે છે, ન કે વિષ્ણુથી કૃષ્ણ. જ્યારે અર્જુને શ્રી કૃષ્ણને તેમના આદિ રૂપમાં જોયા તો કહ્યું, હે જનાર્દન, આપના આ અતિ સુંદર માનવી રૂપને જોઈને હવે હું સ્થિર ચિત્તે થયો છું અને મેં મારી પ્રાકૃત અવસ્થા પ્રાપ્ત કરી લીધી છે. પછી જયારે દ્વિભુજ સ્વરૂપમાં આવી ગયા છે ભગવાન, ચતુર્ભુજ સ્વરૂપનું દર્શન આપ્યું, પછી દ્વિભુજ સ્વરૂપમાં જયારે આવે છે ત્યારે અર્જુનજી ખૂબ હર્ષ પામે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, હે અર્જુન, તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છે તેના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા રહે છે. તો અહીંયાથી આપણને ખબર પડી કે ભગવાનનો જે ઓરિજિનલ રૂપ છે એ શ્યામ સુંદર મુરલી મનોહર ત્રિભંગ સ્વરૂપ, કે 3 જગ્યાથી ભગવાન જે છે વાંકા વળેલા છે. તો આવો ત્રિભંગ સ્વરૂપ જે છે ભગવાનનો, એ જ ભગવાનનો ઓરિજિનલ સ્વરૂપ છે. તો આ રૂપમાં ભગવાનને જોવા માટે ભગવાન કહી રહ્યા છે ને અહીંયા કે ખૂબ જ દુર્લભ છે, અને દેવો પણ છે આ અત્યંત પ્રિય જે રૂપ છે ભગવાનનો, એવું જે ઓરિજિનલ રૂપ ખૂબ જ મનમોહક. કૃષ્ણનો અર્થ શું થાય છે? તો સર્વાકર્ષક. એવા કૃષ્ણનો આ ઓરિજિનલ રૂપ જે છે એના દર્શન માટે દેવો પણ હંમેશા લાલાયિત રહે છે. તો શિવજીની ઘટના પણ આવે છે ને, શિવજી જે છે એમને ખૂબ ઈચ્છા હતી કે એમના જે બાલ લીલા, એટલે કે જયારે ભગવાનજી યશોદા મૈયાને ત્યાં આવે છે નાનકડા બાળ રૂપમાં, તો શિવજીને પણ ઈચ્છા હતી કે ભગવાનને એમના મૂળ રૂપમાં દર્શન કરવા માટે. તો એ જાય છે ત્યાં, અને એક યોગીના જે છે, યોગીનો ભેસ લઈને ત્યાં જાય છે અને ભિક્ષા માંગે છે. ત્યાં જઈને ભિક્ષામ દેહી. પછી યશોદા મૈયા ત્યાં આવે છે અને શિવજીને પૂછે છે કે શું લાવું તમારી માટે, શું તમને આપું? હીરા આપું? તમને શું જોઈએ છે? તો હું કઈ ઘરેણા આપું તમને? શું દાનમાં આપું? તો પછી શિવજી કહે છે ને
કે ના, મને તો તારા કાળિયા ઠાકરના દર્શન કરવા છે. કારણ કે શિવજી કેવા છે, તો શિવજી પોતે જે છે કે જેમ પ્રભુજી કહે છે કે ચપટી ફપૂત में है खजाना कुबेर का, તો શિવજી એવા મહાન છે. તો શિવજીને તો કોઈ વસ્તુ જોઈતી નથી, એ તો ભગવાનના દર્શન માટે, જેમના આરાધ્ય છે, જે કૃષ્ણ છે. શિવજી હંમેશા કોનું ધ્યાન કરે છે? તો શિવજી જે છે હંમેશા ભગવાનનું ધ્યાનમાં મગ્ન હોય છે. શિવજી પાસેથી જયારે પણ આપણે માગીએ તો આપણને શું માગવું જોઈએ એ આપણને ખબર હોવું જોઈએ. શિવજી પાસેથી જયારે પણ માગીએ ને તો આપણે શિવજી પાસેથી માગવી જોઈએ કે તમે કેવી રીતે ભગવાનના ધ્યાનમાં હંમેશા મગન હોવ છો, તો અમને પણ એવી ભગવાનની, તમને જે સૌથી પ્રિય વસ્તુ છે એ અમને આપો. શિવજીને સૌથી પ્રિય કૃષ્ણ છે. આપણે વાત થઈ હતી ને કે શ્રીમદ ભાગવતમમાં આવે છે, શાસ્ત્રોમાં છે વર્ણન કે વૈષ્ણવાનામ યથાશંભો, સૌથી ઊંચા જે વૈષ્ણવ છે એ કોણ છે? તો શિવજી છે. તો શિવજી પણ જેમના દર્શન માટે લાલાયિત રહે છે, ભગવાનના આ ઓરિજિનલ રૂપના દર્શન માટે. પછી ગોપીજીની પણ એક ઘટના આવે છે કે ગોપીઓના જે રાસલીલા હોય છે એમાં પણ જે છે શિવજીને ભાગ લેવાનું મન થાય છે, તો એ જાય છે ત્યાં, તો ગોપીઓ ના પાડી દે છે. ના કહે છે કે અહીંયા આ લીલામાં તો ફક્ત જે છે કે સ્ત્રીઓ જ આમાં સંમિલિત, ગોપી જો તમે બનો, ગોપી જ એમાં ફક્ત સંમિલિત થઈ શકે છે, બીજો કોઈ નહીં. તો પછી શિવજીને કહે છે જો તમને સંમિલિત હોવું હોય તો તમને પણ ગોપી રૂપમાં આવવું પડે. તો શિવજી તૈયાર થઈ જાય છે. પછી એમને કહે છે કે જાઓ તમે આ યમુનાજીમાં સ્નાન કરીને આવો. અને શિવજી યમુનાજીમાં સ્નાન કરીને આવે છે ને પછી સુંદર ગોપીનો રૂપ લઈ લે છે. તો આવા જે છે ભગવાનનું જે ઓરિજિનલ રૂપ છે, શ્યામ સુંદર મુરલી મનોહર, તો એ ભગવાનનું ઓરિજિનલ રૂપ છે. એમાંથી જ બધા જે છે આપણે જોયું હતું કે ભગવાનથી પહેલા તો 4 જેમના વિસ્તાર થાય છે, સંકર્ષણ, અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન, વાસુદેવ. ફરીથી એમાંથી જયારે સંકર્ષણ થાય છે તો એનામાંથી પહેલા ભગવાનના પુરુષ અવતાર એટલે કે મહાવિષ્ણુ હતા. તો આ આખું આપણે ગોલોક ચાર્ટમાં ડિટેલમાં જોયું હતું. તો અહીંયા ઇમ્પોર્ટન્ટ એ જ છે કે ભગવાન જે છે આપણે જોઈ શકીએ આ ઘટનાથી પણ કે ભગવાનનું ઓરિજિનલ રૂપ વિભુજ સ્વરૂપ છે. એનાથી જ બધા આવે છે. હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે, કે જે રૂપમાં હું તારી સામે ઊભો છું અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યને પામી શકીશ. તો ભગવાનને પામવાનું એક જ રસ્તો છે. કયું છે? તો માત્ર અને માત્ર અનન્ય ભક્તિ. અનન્ય ભક્તિની ભગવાન વારંવાર વાત કરી રહ્યા છે. આપણે જોયું છે અનન્ય ભક્તિ એટલે હરે કૃષ્ણ, માત્ર કૃષ્ણની ભક્તિ. માત્ર કૃષ્ણની જ ભક્તિ. કેવળ અને કેવળ કૃષ્ણ, બીજું અન્ય કોઈ નહીં, એને કહેવાય અનન્ય. તો કેવળ અનન્ય ભક્તિથી જ આપણે જે છે કૃષ્ણને પ્રાપ્ત કરી શકીએ. હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મારા મૂળ રૂપમાં જોઈ શકાય છે. તો અહીંયા આ જે પિક્ચર છે એમાં આપણે જોઈ શકીએ છીએ કે ભગવાન એમના ઓરિજિનલ રૂપમાં, કેટલો સુંદર ભગવાનનો મનમોહક રૂપ જે છે એ ભગવાનનો અહીંયા આ પિક્ચરમાં આપણને જોવા મળે છે. હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે, જે મારે માટે જ કર્મ કરે છે, જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે તે નક્કી મને પામે છે. તો ભગવાનને કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ? તો કેવળ અને કેવળ અનન્ય ભક્તિ દ્વારા જ. કોઈ માનસિક તર્ક વિતર્ક કરી લીધા, વેદાધ્યયન કરી લીધું, તો આવી રીતે આપણે ક્યારેય પણ ભગવાનને પામી શકીએ નહીં. આપણે શુદ્ધ ભક્તિમાં જયારે અવસ્થિત હોઈએ, અજામિલની વાર્તામાં જોયું હતું ને કે ભગવાન કેટલા દયાળુ છે, કેટલા ભક્તવત્સલ હોય છે. નારાયણ નામ માત્ર લે છે, એ નામ તો પોતાના દીકરાનો લેતો હોય છે, પણ નારાયણ નામ લે છે એટલે એમને તેડવા માટે વિષ્ણુ દૂતો આવે છે. પણ હજી એટલી શુદ્ધિ આવી નહોતી ને એટલા માટે એમને નથી લઈ જતા. પણ જયારે પછી હરિદ્વારમાં જાય છે અજામિલ અને પછી ત્યાં ખૂબ તપસ્યા કરે છે, જયારે એમની પૂરી શુદ્ધતા એમનામાં આવી જાય છે ત્યારે જે છે વિષ્ણુ દૂતો ફરીથી આવે છે અને વિમાનમાં એમને લઈ જાય છે. તો પૂર્ણ શુદ્ધિ ક્યારે આવે? તો શુદ્ધિનો એક જ ઉપાય છે, આપણે જોયું હતું કે ભગવાને પણ 10મા અધ્યાયના 25મા શ્લોકમાં જે કીધું હતું કે યજ્ઞાનામ જપ યજ્ઞસ્મિ, તો ભગવાનના પવિત્ર નામનું જયારે આપણે જપ કરતા હોઈએ તો એ કરતા કરતા જ આપણામાં શુદ્ધિ આવે છે. ભગવાનના નામમાં જ એટલી શક્તિ છે. ચૈતન્ય મહાપ્રભુએ કીધું છે ને કે તમે તમારી આખી શક્તિ તમારા નામમાં મૂકી દીધી છે. તો ભગવાનના નામમાં એટલી શક્તિ છે. ભગવાનના નામનો આપણે જપ કરીશું તો ધીરે ધીરે શુદ્ધિ આપણામાં આવતી જશે. એનાથી શું થશે? તો જે આપણા લાઈફનું અલ્ટિમેટ ગોલ છે ભગવત પ્રાપ્તિ, ભગવાનના ધામમાં એન્ટ્રી, ભગવાનની સાથે આપણે ભગવાનની ધામમાં રહી શકીશું, જે ભગવાનનું શાશ્વત ધામ છે. તો
આની સાથે આ અધ્યાય સમાપ્ત થાય છે. આપણે જોયું કે અર્જુન કૃષ્ણને પોતાના વિશ્વરૂપ દેખાડવા માટે વિનંતી કરી છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ તેમના વિશ્વરૂપનું વર્ણન કરે છે. અર્જુનની વિશ્વરૂપની દૃષ્ટિ, અર્જુનનો વિશ્વરૂપનો અનુભવ, કૃષ્ણનો જવાબ, અર્જુનની પ્રાર્થના, કૃષ્ણના દર્શન કરવા માટે શુદ્ધ ભક્તિની જરૂરત. કેવળ અને કેવળ આપણે ભગવાનને શુદ્ધ ભક્તિથી, અનન્ય ભક્તિથી જ આપણે કૃષ્ણની જાણી શકીએ છીએ. આની સાથે આ સુંદર મજાનો અધ્યાય 11મો વિશ્વરૂપ દર્શન, વિરાટ રૂપના દર્શન પૂર્ણ થાય છે. તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે બધા ખૂબ શાંતિથી મને સાંભળી રહ્યા છો. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. તો હરે કૃષ્ણ સર્વેને વિનંતી છે હરે કે આપણે